હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પવિત્ર કિચનમાં। આજે આપણે બનાવીશું સુખડી। સુખડી આમ તો બધાના જ ઘરે બનતી હોય છે। આપણે બધા જાણીએ છીએ કે મહુડીની સુખડી ખૂબ જ ફેમસ છે। તો ચાલો આપણે બનાવીએ તેવી જ સુખડી। સુખડી બનાવવા જો તમે તેનું માપ અને લોટ શેકવામાં ધ્યાન રાખશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે। સુખડી બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં 1 વાટકો ઘી લીધું છે। હવે આપણે અહીંયા 2 વાટકો રોટલીનો ઝીણો લોટ લેશું। હવે આપણે લોટને ઘીમાં બરાબર શેકી લેશું। ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે। લોટ બરાબર શેકાય તો સુખડીનો ટેસ્ટ સારો આવે છે। લોટ શેકાઈ જશે તો તેનો કલર ચેન્જ થઈ જશે। હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને તેમાં સુગંધ પણ આવવા લાગી છે। હવે આપણે ગેસ બંધ કરીને ગોળ નાખી દઈશું। હવે ગોળને બરાબર મિક્સ કરી લેશું। હવે આપણો ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે। હવે આપણે તેમાં કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો નાખી દઈશું। હવે આપણે સુખડી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેને થાળીમાં સ્પ્રેડ કરી દઈશું। પછી તેને તવીથાની મદદથી સરખી કરી લેશું। હવે તેના પર વાટકી ઘસીને સપાટી લીસી કરી લેશું। હવે તરત જ ચપ્પાના મદદથી કાપા પાડી લેશું। તમે તેના પર વરિયાળી અને તલ પણ નાખી શકો છો। તો તમે પણ એકવાર પરફેક્ટમાં સાથે સુખડી બનાવજો અને અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારી સુખડી કેવી બની હતી। અને અમારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો। સાથે નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ। બાય બાય।